જીવનની અંદર ખબર પડે કે આ જમાનાની અંદર લોકો ગાંડીની નથી મળતા. એની અંદર લોકો હવસના શિકાર સૌ કોઈ બને છે, પણ કોઈ ગાંડીનો રોટલો નથી આપતા. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલીમાં. અને ધારાની ફૂલ ઓન મસ્તી ચાલુ. અને ટાઈમ તમે જોયો 1:30 વાગ્યા છે. મેં જમી લીધું છે અને સાહેબ હજી જમે છે. જો અહીંયા જય માતાજી. સાહેબ જમે છે. અને આજે હતું જમવામાં શું હતું? એક મિનિટ. પુલાવ વઘારેલા ભાત. અને જો આ ધારાની મસ્તી. થોડીક વાર પહેલા જો ધારા છે ને એ પપ્પા આવ્યા ને ત્યારે એવી નોટંકી થતી હતી, અહીંયા રજાઈ લઈને પૂછી હતી. અને જો છાપા, એનો સ્કૂલનો ડ્રેસ બધુંય ધારાએ જમી લીધું, મેં જમી લીધું. ધારા એક મિનિટ. અને સવારે લંચ બોક્સમાં બનાવ્યા હતા ફણગાવેલા મગ. તો કેવા લાગ્યા? આજે શાક રોટલી નહીં, સિર્ફ સાદું ને સિમ્પલ. દહીં, છાશ, ખાખડીનું સલાડ અને પુલાવ સાથે પાપડ. અને ધારાઈની મસ્તીમાં. અને આજે છે ને એક અહીંયા કંઈક થયું તો છે, શિકાર થઈ ગયો છે કબૂતરનો. જો અહીંયા બધે આખા ફરિયામાં પીછા છે. એટલે મીંદડીએ શિકાર કર્યો છે કબૂતરનો, પણ હવે ક્યાં કર્યો ને કંઈ ખબર નથી. પણ હું ધાગાને તેડીને આવી ધારા કહે કા ધારા અહીંયા બધામાં તો જો શિકાર કરેલો. અને હમણાં તો જો આ ચૂંદડી બાંધીને જ રાખું છું અહીંયા અરીસા ઉપર, એટલે હું ચક્કીને ચક્કો હેરાન ન કરે. પણ સવારમાંથી તો એ આવી જ જાય ઘરમાં. તો હાલો, આ તો આજનું અપડેટ. અને આજ થોડુંક મોડું થઈ ગયું બ્લોગ સ્ટાર્ટ કરવામાં, કેમ કે થોડા કામમાં હું હતી ગયા. અને જો ધારાએ દેખાડો ચાલુ કર્યો. હવે મૂકી દે. હાલો મૈડા, ધારા તમને કંઈક કે શું કે ધારા? ગાંડીનો વિડિયો જોયો તમે? ગાંડી મળી હતી કા રસ્તામાં? ધારાએ વિડીયો બનાવ્યો હતો. હાલો તમારે એને શેર કરીએ કે એ ગાંડી કેવી હતી. કા ધારાને બીક લાગતી હતી? તું નહોતી બીતી? હું તો દાંત કાઢતી હતી. તું દાંત કાઢતી હતી? બધાય બીતા હતા? બધાય બીતા હતા? કેમ બીતા હતા? દોડીને ભાગતા હતા નહીં? એમ કરતી હતી તો તને બીક નહોતી લાગતી? કેમ? ધારા દાંત કાઢતી હતી. એક ભાઈ રિક્ષામાંથી આમ રિક્ષા પાસેથી એવો દોર્યો, એને એમ કે હાથું પાણો મારતા. હે ધારા? ધારાને ખબર હતી ખોટી ગાડી હતી. હે 2 રૂપિયો આવે ને એનું કહે છે ધારા. હાલો તમારે એને વિડીયો શેર કરું, તમે જોવો ને પછી મને કહેજો કે તમને બીક લાગે કે નહીં. કેમ કે અમારે તો એવું ઘણી વાર થાય નહીં. આ 2 રૂપિયો ગાંડી બનીને આવે ને ત્યારે મોસ્ટ ઓફ ગામડાના માણસો કે સિટીના માણસો એક વખત તો એનાથી ડરી જ જાય અને શ્વાસ અધ્ધર ચડી જાય કે જેવા તેવા માણસ જોઈ જાય ને તો બી જાય કે રિયલી ગાંડી એવું. હા, ઓછી બહુ મસ્ત એવું રૂપ બનાવીને આવે છે 2 રૂપિયો. અને ફાઇનલ એવો લુક કરીને આવે ને કે આપણે એમ જ લાગે કે ઓરિજિનલ ગાંડી જ છે રિયલમાં. તો હાલો આપણે જોઈએ. ધારા ગઈ હતી ને વિડીયો બનાવી એવી ક્યાં તમારે હાટું? આજે એને પપ્પા ગયા હતા તેડવા, એટલે એને વિડીયો બનાવ્યો. હાલો તમારી એને શેર કરું, પછી મને કમેન્ટમાં કહેજો કે તમને બીક લાગી કે નહીં. હાલો મળીએ. એની મુલાકાતે કરી હો. તો આગળ જોવે ને વિડીયો. હાલો જોઈએ. આ છે 2 રૂપિયા. આ બે તોફાન કરે ને? નહીં, તોફાન નથી કરતી હો. બીક લાગે? બીક નથી લાગતી? પૈસા માંગવા હતો કે મારા પપ્પા હમણાં મોટા થઈને દીક કરી નાખે. ઉભી રે ભાગમાં તું. શું કહેવાય ગાંડી? પાકડી ભેગી. ડ્રેસ પહેરવાનો હે? ડ્રેસ પહેરવો નહીં? પછી એવું કેમ થઈ ગયા લોકો?
આવ્યો પાણી પીવું ભારત કે આ છે 2 રૂપિયા. ગાંડી બનવાનું કારણ બોલો એટલે આ તમારું યુટ્યુબમાં આવશે. લોકોને જીવનની અંદર ખબર પડે કે આ જમાનાની અંદર લોકો ગાંડીની નથી મળતા. કેશોદની અંદર પોલીસ ચોકી પાસે બનાવ બનેલો છે, મજૂર લોકોએ ગાંડી પર રેપ કર્યો હતો, તે દયા ન આવી. તો આ જમાનાની અંદર લોકો હવસના શિકાર સૌ કોઈ બને છે, પણ કોઈ ગાંડીનો રોટલો નથી આપતા. 100%. એટલે આ ગાંડીનો મારો ફિટનેસ રોલ છે. તળાજા, કેશોદ, સોમનાથ, પાટણ, ગળું, પછી જો તો બોટાદ, હળવદ, બધેની અંદર ફેમસ તો ગાંધીની અંદર જ મારી માર્કેટ છે. એમાં લોકો મને જે પૈસા મારી કલાની કદર કરીને આપે છે હું સ્વીકારી લઉં છું. એક રાડ પાડી દો એકદમથી. ઓકે. લઈ જવાના બહુ ઓલી કરે તોફાન નહીં ઉભા રહે એ કાંઈ ગયા લ્યો ત્યાં જ ઉગજો, બાળવાનો નહીં કરતી. ગુજરાતી રાડ પાડી દો. ફોન આવે તો એને કહીએ અમે આમ 1 3 સાડા 3 ભોગી જાવ. હા એને યુટ્યુબમાં મૂકીશું. જો 5:15નો ટાઈમ થાય છે ને ધારાને હું ક્યારની ઉઠાડું છું. ધારા ઉઠતી નથી. ધારા ઉઠ ને દીકરા, મારે જાવું શાકભાજી લેવા. હાલ ને દીકા ધારો, હાલ તાર પપ્પા પા દુકાને બેસજે હાલ. તો મારે જવું છે શાકભાજી લેવા અને કાલે છે મહાશિવરાત્રી, તો એના હાટું થઈને બટેટા સકરિયા એ બધું લેવા જવું છે. તો હા, તમને બધાને પણ મહાશિવરાત્રીની હાર્દિક શુભકામના. હેપી મહાશિવરાત્રી. તો તારાને ક્યારની ઉઠાડું છું, હું રાહ જોઈને બેઠી અને વાસણ કરવા આવી ગયા છે મમતાબેન. તો એ વાસણ ઉકી લે ને એટલી વારમાં ધારા ઉઠી જાય તો ફટાફટ તૈયાર થઈને પહેલાં બધું લઈ આવું, કેમ કે 5 વાગી ગયા છે અહીં નહીં. અને પછી હજી મોડી જાય ને તો મને કંઈ નહીં મળે ને કાલે બધી વસ્તુ મૂંઘી મળશે. ધારો
તો હાલો એને ઉઠાડી લઉં ને પછી મળું. તો ફટાફટ પહેલાં જઈ આવું શાક માર્કેટે અને આવીને પછી તમને મળું. દરવાજા મારી દીધું છે તાળું, ધારા થઈ ગઈ છે તૈયાર. તો હવે ફટાફટ હું ધારા બે જઈએ શાકભાજી લેવા અને ધારા ઠેલી લઈને થઈ છે હાલતી. હાલો મારી મોર ધારા ને હું પાછળ. આજ તો ધારા બે ઠેલી મને ઉપાડવા લાગશે. બે લીધી ને ધારા? બે ઠેલી લીધી ને? તો એટલું બધું શાકભાજી લેવું? હાલો આજ તો આખું ગામ હાટાઈ આવવું કા ધારા? હાલો ફટાફટ હાલવા માંડો. હાલો હજી મૂડમાં નથી ગાડી, હજી અડધી કલાક તો અમારે મૂડમાં આવતા થાય. તો હાલો મળ્યા. તો શાકભાજી લઈને આવી ગઈ છું અને શાકભાજીમાં જો રતારું, મરચાં, ધાણા અને બટેટા. અને ટાઈમ જો 7:20 થયો છે અને ધારાબેન એની મસ્તીમાં છે. તો હાલો પેલા ફટાફટ દીવાબત્તી કરી લઈએ ને પછી રસોઈ બનાવીએ. રસોઈમાં શું બનાવું ધારા અત્યારે? બપોરે તો વઘારેલા ભાત ખાતા હતા. અત્યારે આલુ પરોઠા. અત્યારે થોડા દીકરા બને. કાલે એવો શિવરાત્રીનો ઉપવાસ છે, કાલે ઈ જ ખાવાનું છે. કોઈ દી નથી ખાતા. એ રવિવારે કરી દઉં તો અત્યારે મેથી ના કરી દઉં? હે મેથી ના ઈ વરી જોયું કેવી મીઠી થાય? પોતાનો મતલબ હોય એટલે મારા ભાઈ કરી દે ને. મારો દીકરો મેથીના મસ્ત કરી દો, લસણ ને નાખીને થેપલા મેથી વાળા. તો રવિવારે તાર નિશાળ ન જવાનું, કાલે ઉપવાસ છે. તો અત્યારે બટેટા બાપુ, કાલે બટેટા ખાવા. આજે 2 દિવસ લગી બટેટા ન ખવાય ને કાના? હે હા તો અત્યારે કરી દો ને મેથીના મસ્તીના. હાલો તો ધારાને ખાવા છે આલુ પરોઠા, પણ આલુ પરોઠા અત્યારે નહીં બનાવું કેમ કે કાલે બટેટા ખાવાના, આજે બટેટા ખાવા 2 દિવસ લગી. હે બોલતા આવડી ગયું. હાલો હવે ધારા એનું હોમવર્ક કરી લઈને હું ફટાફટ પહેલા દીવાબત્તી કરી લઉં પછી મળીએ. આવું ફ્રેન્ડ જો આ છે સોફામાં બેહવાની સ્ટાઇલ. મહાશિવરાત્રી તો કહી દે બધાને હેપી મહાશિવરાત્રી. જોયું ખુડખુડિયું આવે છે. અને થેપલા કેવા લાગ્યા ધારાબેન? મસ્ત લાગ્યા. સારું હાલો ધારાબેન તો જમીન જોવે છે ટીવી. વાઘલે કી દુનિયા આવે છે જો અહીંયા. અને સાહેબ અહીંયા બેસી ગયા છે. તમને કેવા લાગ્યા થેપલા? મસ્ત લાગ્યા. મહાશિવરાત્રીની હાર્દિક શુભકામના. સરસ. કાલનો શું પ્લાન છે? એમ કાલનો કંઈક પ્લાન કરશું ને? કરશો? કર્યો નથી હજી એમ? તો હાલો કાલે છે મહાશિવરાત્રી. તો તમને બધાને અમારા પૂરા પરિવાર તરફથી મહાશિવરાત્રીની હાર્દિક શુભકામના. અને કાલે જોઈએ કે હું પ્લાન કરે. જોઈએ મેળામાં તો સાહેબ લઈ ન ગયા, મેળો પૂરો થઈ ગયો. આજે તો હવે ફૂલ ટ્રાફિક, નો એન્ટ્રી, વન વે થઈ ગયું એટલે આજ તો જવાય નહીં. કાલે તો નામ જ નહીં લેવાનું. તો હવે આપણા નસીબમાં છે તો આવતા વર્ષે જીવતા રહેવું તો દર્શન કરવા જાણું ભોલે બાબાના, જેવો એનો હુકમ. બરાબર. તો હાલો આજનો વિડીયો આપણે અહીંયા રાખીએ. ને તમને આજનો વિડીયો જો ગમ્યો હોય તો અમારા વિડીયો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને કમેન્ટ કરીને જાજો. અને હા અમારા ગાંડીનો રોલ તમને કેવો લાગ્યો એ પણ કહેજો. તો આવજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ, બાય બાય.